હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું રોટલા કે ભાખરી સાથે કે પછી શાક સાથે ખાવાની મજા પડી જાય તેવા મસાલેદાર તળેલા મરચાંની રેસીપી। તો આ મરચાં તમે કોઈ પણ રોટલા, ભાખરી કે શાક સાથે ખાશો તો ખાવાનો સ્વાદ 100 ગણો વધારી દેશે અને ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેનાથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। અહીંયા મસાલેદાર મરચાં બનાવવા માટે મેં આ રીતના જે લાઇટ ગ્રીન કલરના અને થોડાક લાંબા અને પાતળી સાઈઝના મરચાં આવે છે તે મરચાં લઈ લીધા છે। આ મરચાં થોડાક મોડી વેરાયટીના હોય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવા લાગે છે। તો હવે આ બધા જ મરચાંને આપણે કટ કરવાના છે। તો આ રીતે આપણે મરચાંને પહેલાં આડું રાખીશું અને હવે આ રીતે રીંગના જેમ આપણે મરચાંને કટ કરી લઈશું। તો થોડીક જાડી રીંગ રહે એ રીતના આપણે મરચાંને કટ કરવાના છે, તો મરચાં ખાવામાં વધારે ટેસ્ટી એવા લાગશે। તો હવે બિલકુલ આ જ રીતે આપણે બાકીના બીજા બધા જ મરચાંને કટ કરી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મરચાંને આ રીતના થોડાક જાડી સ્લાઇસની રીંગ રહે એ રીતના કટ કરીને તૈયાર કરી લીધા છે। તો હવે આપણે તેને વઘારી લઈશું। તો હવે આ રીતે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં 1 થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું। જીરું ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે તૈયાર કરેલા બધા જ મરચાં આપણે તેમાં ઉમેરીશું અને મરચાંને આપણે આ જ રીતે ખુલ્લું 1 થી 2 મિનિટ માટે સાતળીશું। અને હવે 2 મિનિટ જેવું સતળાઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું મીઠું ઉમેરીશું। તો આપણે મરચાંમાં સંચળ પાવડરનો ઉપયોગ પણ કરવાના છીએ એટલે મીઠું થોડુંક ઓછા પ્રમાણમાં રાખીશું। મિક્સ કરી દઈશું અને ફરીથી તેને આ જ રીતે ખુલ્લું 1 મિનિટ માટે સાતળીશું। અને હવે 1 મિનિટ જેવું સતળાઈ જાય એટલે તેમાં બાકીના મસાલા ઉમેરીશું। અડધી ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું અને હવે બધા જ મસાલાને મિક્સ કરીને મસાલાને પણ આપણે 1 મિનિટ માટે સાતળી લઈશું અને મસાલા સાતળતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું। મસાલા સતળાઈ જાય એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો ગરમ મસાલો ઉમેરીશું અને સાથે તેમાં 1 ટીસ્પૂન જેટલી અધકચરી વાટેલી લીલી વરિયાળી ઉમેરીશું। તેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે। મિક્સ કરી દઈશું સારી રીતે અને ફરીથી આપણે મસાલાને 1 મિનિટ માટે સાતળીશું અને હવે ઉપરથી 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું। તો ખાંડ મરચાંની તીખાશને બેલેન્સ કરશે અને મરચાંનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે। મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે તેને ઢાંકીને ફક્ત 2 મિનિટ માટે આપણે કૂક કરી લઈશું એટલે આપણા મરચાં હલકા એવા સોફ્ટ થઈ જશે। અને હવે 2 મિનિટ પછી આપણે ઢાંકણ હટાવી લઈશું અને મરચાંને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા મરચાં હલકા એવા સોફ્ટ થઈ ગયા છે। તો ગેસની ફ્લેમ ઓફ કરીશું અને મરચાંને સર્વ કરીશું। તો તમે ક્યારે આ રીતે ફક્ત 5 જ મિનિટમાં બની જાય તેવા મસાલેદાર તળેલા મરચાંની રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। રોટલા, ભાખરી કે પછી કોઈ પણ શાક સાથે આ મરચાં બહુ ટેસ્ટી એવા લાગશે, ખાવાનો સ્વાદ 100 ગણો વધારી દેશે। તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। થેન્ક યુ ફોર વોચિંગ।